ગાંઠિયા ગાંઠિયા સંભારો ને સાથે લીલી ચટણી ગાંઠિયા ગાંઠિયા સંભારો ને સાથે લીલી ચટણી। ચાલો ભાઈ, આજે તારીખ છે 19 અને મેળાનો આજે આમ તો છેલ્લો દિવસ હતો, પણ એક દિવસ પોરબંદર મેળો લંબાવવામાં આવ્યો હતો, પણ મેં કીધું હતું ને કે આ મેળો થશે ને કા મેઘો થશે, તો 4 દિવસ તો જોકે ધીરે ધીરે આવતો, પણ આજે બગડાટી બોલાવે છે ભાઈ મેઘો, અને જમાવટ લઈ ગયો છે ભાઈ। અત્યારે પોરબંદરમાં બારે મેં ખાંગા કરી દીધા, તમે જોઈ શકો છો, દંદુડા ચાલુ જ છે અને પાણી ભરાઈ ગયા, પવન સાથે એવો છે, જેથી કરીને મેળાનું આયોજન તો મને એમ છે હવે રદ જ થશે, કેમ કે આજે જો અવનવો ચાલુ રહ્યો તો મેળાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જશે। તો ભાઈ બારે મેઘો ખાંગો થયો છે, પણ એની સાથે આપણે એક મજા કરીએ છીએ, તમને બતાવું ભાઈ। હવે ગાંઠિયાનું આયોજન થાય છે આપણે ઘરે, વણેલા ગાંઠિયા, કેમ કે આવો વરસાદ ચાલુ હોય અને ગાંઠિયા ના ખાય એવું બને ગુજરાતી, અને ગાંઠિયા તો ગાંઠિયાનો લોટ બંધાય છે, પછી ગાંઠિયા હું વણી નાખું। ફૂલ વરસાદ ચાલુ પોરબંદર, પવન સાથે એવો છે ભાઈ, ફૂલ પવન। હા હા, મને ભલાશે આ ઉતારવામાં તો। ઓહો, ચાલો ભાઈ, બારે મેં ખાંગા પોરબંદરમાં થઈ ગયા છે। હા હા હા, પવન એવો ભાઈ, વાછટ એવી ઉડાડે છે। બરો હે ને ભાઈ, લાકડાનો પાટલો હતો ને તૂટી ગયો, એટલે પેલા આ પાટલા ઉપર ટ્રાય કરીએ, તેલ મુકાઈ ગયું છે, નકર પછી એક પાટિયું છે ને જૂનું ગોઈતું છે આપણી પાસે છે, એનો જો કે પાટલો બનાવવાનો જ છે, પણ હજી મોકો નથી મળ્યો, નકર એ પાટિયા પર બનાવશું આપણે। પાટિયો એકલા મસ્તીનું ધોઈ નાખ્યું, સાફ કરી નાખ્યું, પહેલાં પાટલા ઉપર ટ્રાય કરીએ। આ પ્લાસ્ટિકનો પાટલો છે, અમારો જે ઓલો પાટલો હતો લાકડાનો એ તૂટી ગયો છે, કેમ કે બહુ જૂનવાણી હતો, એમાં મસ્ત ગાંઠિયા બનતા। હવે આની ટ્રાય કરીએ, આમાં જો બની જાય તો ઠીક છે, ને કે પછી ઓલા પાટિયા પર બનાવશું। इस पाटले में तो नहीं जमता है, अच्छा नहीं बनता है जैसे बनाना है क्या। गाठिया गाठिया संभारो ने સાથે લીલી ચટણી। ગાંઠિયાનું વર્ણન કરવું હોય ત્યારે કૂણો ચણાનો લોટ, આ તો ધીમો ધીમો કિલ્લો ઢીલો ચારી ખૂંદો, એને હુંદો નાખી તેલ પાણીમાં આપી અને સારો સારો ખારો, એમાં થોડો નાખો બારો ઠારો, ગાંઠી આની યાદ ઉઠી જાય માપ, તાવડો મંડાણો છે, રંધાણો છે રાજ ભોગી, અને વિંધાણો છે ગાંઠિયાનો પ્રેમી, એની ખુશબૂતી ખાવા એને ગુપ્તી ગુપાત, અરે તીખા મરી હિંગ જીરું અજમાનો થયો મેરે, અને શિવની સમાધિ છૂટી લેવા આ સુગંધ તાપ, ભણેલાને માથે વારી અપ્સરાના તાલ છૂટા, ઠાલ મૂકી દાણો હોય ખાધા હક બંધ, ઉદથી ઉલટો જેવો તાવડ આમાં નાખ્યો તાતો સુલટો છે ફાફડો, અને પલટો છે રવિ રથ, ભણેલાને જટી ગયો કોબી કેરી પપૈયાને ગાજર સમેરા, દાંતા ડોકા કાઢ્યા દાનું હોય મૂકી નીચે દોટ, સવારે બપોરે રાતે ખાય ગાંઠિયા સાથે એની માથે આવે નહીં જમકેરો મારા, આ યુવાનો ખાતા ખાતા ગાય ગાંઠિયાના ગીત, હાથે હાથે ઉગે ગાંઠિયાની માથે પ્યાર કરે, દાબો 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 દાબો। કેમ થઈ વધારે નીચે લીસું થઈ ગયું એટલે ચાલુ જ છે, પણ એમાં બીજું શું હોય એમાં? હજી હા પાણી જેવો લોટ હોય, હા
ગાંઠિયા કમ્પ્લીટ, છેલ્લો ઘણો હતો એ ઉતરી ગયો. હવે હાલો બેસીને એમાં હિંચકે બેસીને નિરાતે આરામથી ખાય. બરાબર વરસાદ ચાલુ છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. અને હવે બેસી નિરાતે ખાઈ લઈએ ગરમા ગરમ ગાંઠિયા ઠંડા વાતાવરણમાં, આપણા બનાવેલા, મેડ ઇન. મસ્ત મસ્ત ગાંઠિયા મેડ બાય મનીષના, અને સાથે ડુંગળી મરચાં આપણે હમણાં બાયપાસ કર્યા નથી ખાતા હમણાં, એટલે ખાલી ગાંઠિયા અને ડુંગળી. હિચકે બેઠા બેઠા એ ઠંડુ વાતાવરણ, પાછળ વરસાદ ફૂલ ચાલુ. હવે એક તો નથી ખાવાનો ભાઈ, આ બધા ખાવાના છે. પપ્પાને મોકલેવા છે, એને ગાંઠિયા બહુ ભાવે. થોડા ઘણા બીજા ખાતે, બાળકોને ઘરના બીજા ખાશે. હું ચાલુ થઈ ગયો છું, કેમ કે મને ભૂખે લાગી હતી ને હવે વાતાવરણ થાય એટલે ગાંઠિયા ખાવાની ઈચ્છા પણ થાય. જોકે બધાને ખાતી હોય, ગુજરાતી હોય એને. ચાલો મળશું નવા વિડીયોમાં. આવી જાય પછી વિડીયોમાં ગાંઠિયા પાર્ટી, ચિપ્સ પાર્ટી. બાળકો માટે ચિપ્સ, જે ગાંઠિયા મારે આવી ગયા, બાળકો માટે જે ચિપ્સ બનાવી. અને ફૂલ વરસાદ. હા, ફૂલ વરસાદ હો ભાઈ. જરાક મસાલો બસાલો છાંટો, છાંટો મસાલો ના. જો ભાઈ હજી કલાક એક સમય થઈ ગયો છે. સામે જો પાણી ભરાઈ ગયા અમારા પ્લોટમાં. હજી આપણી ગાડી સેફ છે, નકર વધારે ભરાશે તો પછી કાઢી લેવાની. બહુ વરસાદ થાય તો ગાડી આ બાજુ લઈ લો, નકર આપણી સેફ જગ્યાએ પડી હોય ગાડી, ત્યાં વરસાદ એને કંઈ લાગે નહીં. તો બહુ વરસાદ ભરાય તો અમારા પ્લોટમાં પાણી ભરાઈ જાય. અમારો પ્લોટ છે ને એમાં. બાકી તમે જોઈ શકો છો ફૂલ વરસાદ. ઓહો, બારોબાર મોબાઈલ નથી કઢાતો, પવન આવે છે એટલો બધો, તો સીધો મોબાઈલ ઉપર પાણી પડે છે. બાકી જ તમે જોઈ શકો છો ધડધડાટી બોલાવે છે. જો વરસાદમાં અમારા વર્તિકાબેન મજા માણે છે. થોડોક વરસાદ ધીરો પડ્યો એટલે એને કીધું વાંધો નગર પવનને લીધે પલળી જાય, પણ વરસાદ તો ચાલુ છે, પણ પવન થોડોક ધીમો પડી ગયો એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, થોડીક વાર મજા કર.